અમે છીએ ગરવી ગુજરાતનો મિજાજ, હા અમે કરોડો ગુજરાતીઓનો અવાજ. નમસ્કાર મિત્રો, આજે આપને દર્શન કરાવી રહ્યા છીએ એવા એક અદ્ભુત મંદિર. મિત્રો, શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું જે સમગ્ર વિશ્વનું પ્રથમ મંદિર જે આવેલું છે એ કદાચ આપ જાણતા હશો, પણ જે દર્શકો જેનાથી વિદિત નથી એને અમે એ મંદિરના આજે દર્શન કરવા જઈ રહ્યા છીએ. હા મિત્રો, અમદાવાદના કાળુપુરનું શ્રી સ્વામિનારાયણ મંદિર, અને આ મંદિરમાં ભગવાન નરનારાયણની જે મૂર્તિ પ્રતિષ્ઠા છે એ સ્વયં ભગવાન શ્રીએ અહીંયા પોતાના વરદ હસ્તે કરેલી છે. એટલે આ પ્રસાદીનું મંદિર છે અને ખૂબ અદ્ભુત મંદિર છે. અહીંયા રંગમહેલ છે જ્યાં ભગવાન શ્રી સ્વામિનારાયણ ખુદ પોતે ઉપરના જે માળ છે ત્યાં બિરાજતા હતા, અને ત્યાં જે સ્નાન કરતા હતા એ ચોકડી પણ આજે દર્શન માટે રાખેલી છે. આવા અનેક, પછી લીમડાનું ઝાડ છે. તો મિત્રો, આવા અનેક દ્રશ્યો, આવી અનેક પ્રસાદીની જે ચીજ વસ્તુઓ છે અમે આપની સમક્ષ રજૂ કરશું. તો જોઈએ એક ખાસ ધાર્મિક અને વિશેષ અહેવાલ. ધર્મ અને સ્થાપત્ય કલાનું સર્વોત્કૃષ્ટ અમદાવાદ મંદિર ભગવાન શ્રી સ્વામિનારાયણે પૃથ્વી પર મોટા મંદિરો કરાવી તેમાં ભગવત સ્વરૂપોની સ્થાપના કરવાનો પોતાનો મહાસંકલ્પ સંપ્રદાયનું પહેલું મંદિર અમદાવાદમાં બંધાવીને પૂર્તિમંત કર્યો હતો. તે વખતના અમદાવાદના અંગ્રેજ અધિકારી ડનલોપ શ્રી હરિની દિવ્ય પ્રતિભાથી પ્રતિભાથી પ્રભાવિત થયા હતા. તેમણે અને એડવર્ડ નામના બીજા અંગ્રેજ અધિકારીએ છેક છેલ્લા વિલાયતથી પરવાનગી મેળવીને શ્રીહરિને શહેરની મધ્યમાં કાલુપુર નવાવાસ પાસે પાઠકવાડીની જમીન તાંબાના પતરા પર યાવરચંદ્ર દિવાકરવ લેખ કરીને અર્પણ કરી હતી. કાષ્ટ કોતરણી વાળા આ વિરાટકાય મંદિરમાં મદલ શિલ્પો સૌનું ધ્યાન ખેંચે છે. આ મદલ શિલ્પોમાં સંપ્રદાયની પદ્ધતિએ કંડારાયેલા દાંતની બત્રીસી દર્શાવતા અને એક હાથમાં દ્રોણગીરી પર્વત ઉઠાવી ઉડતા હનુમાનજીની અને દક્ષિણી લાલચકારી પાઘડી પહેરેલા દુંદાળા ગણપતિજીની મનોહર આકૃતિઓ છે. આ થાંભલાઓની કોતરણીમાં ભારતના 1857ના બળવાની ગાથા, ઝાંસીની રાણી અને અન્યોના ચિત્રો દ્વારા કંડારવામાં આવી હોવાની માન્યતા છે. શ્રી સહજાનંદ સ્વામીએ ધાર્મિક ક્ષેત્રે ધર્માંધતા, અજ્ઞાનતા અને અરાજકતાનું સામ્રાજ્ય પ્રવર્તતું હતું તેવા સમયે ભાગવત સંપ્રદાયનું નવા સ્વરૂપે પ્રવર્તન કર્યું. વિષ્ણુ, શિવ, પાર્વતી, ગણેશ, સૂર્ય, હનુમાન વગેરે દેવોની આદરપૂર્વક પ્રતિષ્ઠા કરી પંચદેવની પૂજા ઉપાસનાનો નૂતન અભિગમ રજૂ કર્યો હતો. આથી કોઈ પણ દેવ દેવીમાં માનનારા લોકો આ સંપ્રદાયમાં આકર્ષાયા. સમાજના નીચલા સ્તરના લોકો વગેરે સહિત સેંકડો ગામના લોકો તેમના અનુનાયી બની ગયા. તેમણે હિન્દુ, મુસ્લિમ, પારસીઓને સાથે બેસાડ્યા અને આમ સ્વામિનારાયણ સંપ્રદાય સામાન્ય માનવીનો ધર્મ બની રહ્યો. સ્વામિનારાયણ સંપ્રદાય તરીકે સંસ્થાપિત થયેલ આ ધર્મ આજે દુનિયાભરમાં 5000 થી વધુ ભવ્ય મંદિરો અને લાખો શિષ્ય સમુદાય ધરાવે છે. શ્રી સહજાનંદ સ્વામીનો જન્મ ઉત્તર પ્રદેશમાં અયોધ્યા નજીક છપૈયા ગામમાં એક બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. એમનું મૂળ નામ ઘનશ્યામ હતું. તેમના પિતા શ્રી હરિપ્રસાદ પાંડે અને માતા પ્રેમવતી અનુક્રમે ધર્મદેવ અને ભક્તિદેવી તરીકે સંપ્રદાયમાં પૂજાય છે. કાષ્ટ કોતરણીવાળા વિરાટકાય શિલ્પો અને ધર્મ સ્થાપત્ય કલાનું અદ્ભુત અમદાવાદ મંદિર જ્યાં મદલોમાં સિંહવ્યાલ, ગજવ્યાલ અને બીજા પશુ પંખીઓના સંયુક્ત સ્વરૂપે મોર પોપટની જોડી, પુષ્પ પગાવલીઓની શાનદાર કોતરણી છે. આ ઉપરાંત મંદિરના મુખ્ય વિભાગોમાં મુખ્ય દેવસ્થાન અક્ષરભુવન, જે પ્રસાદીના સંગ્રહનું મુખ્ય મકાન છે. પૂર્વ દિશાની બે મજલાની કલાત્મક હવેલી છે. મોટા ઘનશ્યામ મહારાજનું મંદિર છે, જે રંગમહોલ તરીકે ઓળખાય છે. ઉત્તરની ત્રણ માળની મુખ્ય હવેલી, મંદિરના પ્રાંગણમાં ચરણાવિંદ અને કલાત્મક છત્રી, પશ્ચિમી દિશાની હવેલી જેની વાસ્તુકલા ઉત્કૃષ્ટ છે, બાયોની હવેલી, લીમડાના જૂના સભાસ્થાનની છત્રી, કલાત્મક શિલ્પ રચિત પ્રવેશદ્વારનો ભવ્ય દરવાજો, બલાનક જે હેરિટેજ વોકનું શુભારંભ સ્થળ છે, મુખ્ય દરવાજો મેડીબંધ છે આથી તેને બલાનક કહેવાય છે. આમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે યોજાતી હેરિટેજ વોકનો પ્રારંભ આ મંદિરથી થાય છે. અમદાવાદના વારસાના જતનમાં ગુજરાતના મહાકવિ અને મહાન સમાજ સુધારક કવિશ્વર દલપતરામ ડાયાભાઈ ઈસવીસન 1834માં અમદાવાદ આવ્યા. એ જ વર્ષમાં એમણે સ્વામિનારાયણની કંઠી પહેરી અને પવિત્ર વાતાવરણની સમીપે રહેવા કાલુપુર પાસે
લાંબેશ્વરમાં પોળના ઘરમાં રહેતા હતા। રોજ પ્રાતઃ કાળે મંદિરમાં જવું અને ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી પ્રેરણા અને આશીર્વાદ મેળવવા એમનો નિત્યક્રમ હતો। ગુજરાતના સાહિત્ય, શિક્ષણ અને સમાજ સુધારણાના ઇતિહાસમાં તેમનું પ્રદાન અમદાવાદના વારસાનો અમૂલ્ય અંશ છે। અમદાવાદની અસ્મિતાની જાળવણીના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને મહાકવિ દલપતરામના નિવાસસ્થાનના સ્થળે સ્મારક બનાવવાનું નક્કી કરતા શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુર દ્વારા સંપૂર્ણ સહકાર પૂરો પાડવામાં આવ્યો છે। તો મિત્રો, આપને આ ચોક્કસ અમારી આ સ્ટોરી, આ ધાર્મિક અમારો જે પ્રવાસ છે, આપને ગમ્યો હશે। કાલુપુરનું શ્રી સ્વામિનારાયણ મંદિર અદ્ભુત છે અને મિત્રો, કાષ્ઠ કલાનો જે ઉત્તમ નમૂનો હોય કે લાકડામાંથી કઈ રીતે આખું મંદિરનું નિર્માણ થતું હોય અને એની અંદર જે સુથારો જે પોતાની જે કલા કારીગરીના દર્શન કરાવ્યા છે, અદ્ભુત છે। અને ભગવાન સ્વામિનારાયણે ખુદ પોતાના માર્ગદર્શન હેઠળ આ મંદિર જ્યારે તૈયાર કરાવ્યું ત્યારે એ જોવાનો લાભ તો ખરેખર અદ્ભુત છે। અને આધ્યાત્મિક અને આપણી કલા અને સંસ્કૃતિનો જે વારસો જે છે એ અહીંયા જોવા મળે છે। તો મિત્રો, આ અહેવાલ આપને કેવો લાગ્યો આપ ચોક્કસ કમેન્ટ્સમાં લખજો અને આ લિંકને શેર કરજો, જેથી કરીને કાળુપુરનું આ સ્વામિનારાયણ મંદિર જે લોકોને જાણે છે એ તો ખ્યાલ જ છે, પણ જે લોકોને ખ્યાલ નથી એ આ સ્ટોરી જોઈને ચોક્કસ એકવાર મુલાકાત લે અને ખેંચાઈ આવે એવું આ સ્થળ છે। તો નવીન ગિરી ગોસ્વામી સાથે હું જયમનસિંહ જાડેજા, મહાસભ્ર ન્યૂઝ, મહા ન્યૂઝ લાઈવ, કાળુપુર, અમદાવાદ, ગુજરાત।